હે રિક્ષામાં પેલી ગાડી કાંઈ વાંધો કાઢી નાખો એને કાઢીને ડબલા ભરતી હોય મિસ્ત્રી આવે ને બીજો લાતી મૂકી દેવા ખોલી ગઈ બધી વાંધો નહીં એમને ખોલ્યા વગર નાખી ખોલવાની ડબલા નાખી નહીં મિસ્ત્રી દઈ દીધી આવે ને સંજય ગયા બે જાતની ભલે ને દઈ જાય બધી બધી આ નાખી દીધી ગાડી આમ લઈ લો નીચે मैंने क्या दिया तो वो કેટલી આગળ જ રાખજો એટલે યાદ આવી ગયું ઓલી 4ની ખીલી જો આમ અહીંયા લબડી રહી એની કાંઈક કરો વ્યવસ્થા આજે ઓલો વાયર રે ઓલો નીચે ઘોડા નીચે થોડાક આવે ને તો એમ રાખજો પુઠ્ઠા રાખી તે ખાંચામાં જો નાના મોટા જો બે થપ્પા થાય બે ની તો એક કરના થોડાક બારે રાખજો